दिन बीतर भैया तब सुख आयो रे जीवन में नया लायो रे दुख भर दिन बीतर भैया तब सुख आयो रे जीवन में नया लायो रे। सैन साहब वो भी थे, सैन साहब ये भी है, सिर्फ वक्त ने बदली करवट, उनकी ताजपोशी हुई वो जमींदस्त हुए। नमस्कार, हूँ सुजल दवे। देशना पांच राज्यों में योजाली चूंटणीनु परिणाम लगभग आवी गयु छे। राजस्थान छत्तीसगढ़ में कांग्रेसे बाजी मारी छे, कांग्रेस ने आ माटे अभिनंदन, भाजप ने मारी सांत्वना। दिवस दरमियान मध्यप्रदेश में भाजप और कांग्रेस वच्चे कटोकटीनो मामलो रह्यो। मध्यप्रदेश में गुमनाम पार्ट टू हजू पण चालू छे, कोई परिणाम आव्यु नथी। अपेक्षा मुजब तेलंगाणा में टीआरएस नो विजय थयो छे, तेने अभिनंदन। साथे साथे भाजप ने पण हूँ अभिनंदन आपीश, केम के तेलंगाणा में खातो खोलवामां भाजप सफल रह्यु छे। मिजोरम में MNF नो विजय थयो छे, मानवामां आवी रह्यु छे के भाजप साथे मळीने सरकार बनावशे। आजना आ परिणामों एक बात स्पष्ट करी दीधी छे कि हवे डिजिटल युग आवी गयो छे, मेजिक शो में मतदाताओं ने रस नथी। आखी चूंटणी दरमियान राजस्थान में हनुमानजी ने दलित कहेवामां आवता हनुमानजी साथे साथे रामजी नाराजगी पण देशनी सामे आवी हती। देश ने प्रथम वक्त खबर पड़ी थी कि हनुमानजी दलित छे। राहुल गांधी ने पोताना कार्यभार संभाळी चूके एक वर्ष पूर्ण थयु छे ने तेमणे आजे धमाकेदार जवाब आप्यो छे। कार्यकर्ताओं ने मतदाताओं पण राहुल गांधी ने बिरदाव्या छे ने तेमणे राज्यों में जीत अपावीने भेट आपी छे। चूंटणीना आ परिणामों मतदाताओं ने टेम्पल वॉर्नी साथे साथे जातिनुं राजकारण पण बतावी दीधुं छे। साथे साथे एक संदेशो आप्यो छे कि गंगानी सफाई हवे करवी पड़शे, अयोध्या में राम मंदिर बनावू पड़शे अने भक्तो रामजीना दर्शन करवा जई शके ए माटे पेट्रोल डीजल पण सस्ता करवा पड़शे। आजनी अमारी आ चर्चा में कया पक्ष ने केम सफलता मळी छे अने कया पक्षे शुं भूल करी छे ते आपनी समक्ष मूकवानो प्रयास करीश। मारी साथे जोड़ायेला चर्चा में जे जोड़ायेला छे तेमनो हूँ आपनी साथे परिचय कराई दऊं। मारी साथे छे नैसत देसाई, जे प्रवक्ता छे कांग्रेसना, साथे रहेशे किशन सिंह सोलंकी, जे भाजपना प्रवक्ता छे पण अत्यारे स्टूडियो में आवी शक्या नथी, राबेता मुजब ट्राफिक समस्यानो सामनो करता हशे। राजकीय विश्लेषक रजनीकांत देसाई पण ट्राफिक समस्यानी सामे झजूमी रह्या छे, ते पण हजू पहोंची रह्या छे। साथे मारी साथे राजकीय विश्लेषक यज्ञेश दवे पण स्टूडियो में हाजर छे। हूँ आ तमामनुं स्वागत करूँ छूँ। सीधो सवाल यज्ञेश भाई, हूँ तमने ज पूछू छूँ, मोदी मेजिक क्या घटतो लागे छे? मोदी मेजिक ज घट्यो छे, कारण के भारतीय जनता पार्टी ने अपने सीधो सवाल ये पूछी शकीए के आज जीत थई ए कोनी जीत, कांग्रेस नी जीत के भारतीय जनता पार्टी नी हार के मोदी साहेब नी हार? कारण के भारतीय जनता पार्टी अने मोदी साहेब आ बन्ने अलग अलग व्यक्तित्व छे। ज्यारे मोदी साहेब એ પક્ષથી પર થઈ ગયા અને બધી જ સભાઓમાં અને કોઈ પણ જગ્યાએ મોદી સાહેબના એ જ પ્રમાણેના પ્રવચનો હતા કે આપકો મુજે દેખ કે વોટ દેના હૈ, આપકો નરેન્દ્ર મોદી કો જીતાના હૈ, આપકો નરેન્દ્ર મોદી સે વોટ દેના હૈ, આ વાત હતી। તો એનો મતલબ એ છે ભારતીય જનતા પાર્ટીએ એ પણ સ્વીકારી લેવું જોઈએ કે આ જે હાર થઈ છે અથવા તો જે પીછેહઠ થઈ છે એ ભારતીય જનતા પાર્ટીની પીછેહઠ નથી, મોદી સાહેબની પીછેહઠ છે। બીજી વસ્તુ એ છે કે આ પહેલાં પણ બપોરે કહી ચૂક્યો ઇન્ડિયા ન્યૂઝમાં કે અત્યારે જે એક રાજ્યની અંદર જો હાર થાય તો એ રાજ્ય અને એના કોઈ પરિબળો હોય અથવા તો એને ત્યાં થયેલા સ્કેમ અથવા તો એના જે રાજ્યનું જે નેતૃત્વ કરતા હોય એ લોકોની જવાબદારી હોય અથવા તો એ લોકોનો વાંક હોઈ શકે અથવા તો પબ્લિકમાં એ લોકો અપ્રિય હોઈ શકે, પણ એક સાથે બધા જ રાજ્યોની અંદર કોઈ પણ એક પક્ષની પીછેહઠ જો થાય તો કેન્દ્રીય નેતૃત્વ અથવા તો કેન્દ્રીય નીતિઓ જવાબદાર હોઈ શકે અથવા તો કેન્દ્રીય નેતૃત્વે ક્યાંક વચનો ખોટા આપ્યા અથવા તો વચનો આપ્યા પછી પાળ્યા નહીં, કાં તો પછી કોઈ એવી વસ્તુ એમણે કરી કે જેથી એ પ્રજામાં અપ્રિય થઈ ગયા। હમણાં જેમ આપણે રામની વાત કરી તો રામના દર્શન કરવા માટે પેટ્રોલ ડીઝલ સસ્તું કરવું પડશે, પણ રામના દર્શન કરવા જાય છે કોણ? મોદી સાહેબ આજે રામના નામે વડાપ્રધાન થઈ ગયા। ભારતીય જનતા પાર્ટી છેલ્લા 20 વર્ષથી જ્યારથી 28 વર્ષ જ્યારથી રામ મંદિર બાબરી મસ્જિદ ધ્વંસ થઈ 92 ત્યારથી એ રામના નામે જ રાજકારણ રમે છે અને જ્યારે જ્યારે પણ ઇલેક્શન આવ્યા છે ત્યારે રામ મંદિરનો મુદ્દો લઈને આગળ આવી ગયા છે। તો એ રામ મંદિરના મુદ્દાના લીધે ભારતીય જનતા પાર્ટીને સંપૂર્ણ બહુમતી મળી અને એ હિન્દુત્વની વાત ઉપર બહુમતી મળી અને કેન્દ્રમાં સરકાર બનાવી,
પણ આરટીઆઈ જ્યારે કરી લોકોએ ત્યારે ખબર પડી કે મોદી સાહેબ વડાપ્રધાન બન્યા પછી એક પણ દિવસ એ રામલલ્લાના દર્શને ગયા નથી. કેદારનાથ ગયા છે યાર? હા, નથી ગયા. કેદારનાથ ગયા છે. રામલલ્લાની વાત કરું છું. કેદારનાથના નામે ભારતીય જનતા પાર્ટી વોટ નથી થતા સુજલભાઈ. ભારતીય જનતા પાર્ટી વોટ લઈને આવી છે રામના નામે વોટ લઈને આવી છે. એટલે જ મેં, અને જ્યારે પણ ઇલેક્શન આવે છે ત્યારે રામનો મુદ્દો જ આગળ આવે છે. આજના તારીખમાં પણ તમે જુઓ કે હવે વિશ્વ હિન્દુ પરિષદ રામના નામે કરવા માંડ્યું, અને ભારતીય જનતા પાર્ટીના સંઘ પોતે પણ રામની વાત કરવા માંડી. ભારતીય જનતા પાર્ટીના જે સહયોગી પક્ષો છે શિવસેના, એ પણ અત્યારે રામ મંદિરનો મુદ્દો ઉચકીને ફરવા માંડ્યા. કેમ ઇલેક્શન વખતે જ રામનો મુદ્દો આવે છે? આજે દેશ જો રામ ભરોસે ચાલે છે તો એ રામ અત્યારે સુપ્રીમના ભરોસે ચાલે છે. બહુ ઘણો આજે એક મોટો વેધક સવાલ છે. તો આ પ્રમાણેની જો રાજનીતિ ચાલતી હોય તો એવી રાજનીતિ પ્રજામાં કદાચ અપ્રિય થઈ શકે, એન્ટી ઇન્કમ્બન્સી થઈ શકે. એટલે જે હું માનું છું ત્યાં સુધી એક સાથે આટલા બધા રાજ્યોમાં જો ભારતીય જનતા પાર્ટીની પીછેહઠ છે, અને બીજું મોદી સાહેબ પોતે પણ એવું માની ગયા હતા, હું એવું માનું છું કે આ રાજ્યોમાં સરકાર નહીં આવે. કારણ કે માત્ર કર્ણાટકની અંદર મોદી સાહેબે 25 સભાઓ કરી હતી, માત્ર કર્ણાટકમાં, એક જ રાજ્યના ઇલેક્શનમાં. અને અત્યારે 5 રાજ્યોના ઇલેક્શન હતા, એ 5 રાજ્યોના ઇલેક્શનમાં ભેગા મળીને એમણે 31 સભાઓ કરી. તો 5 વચ્ચે 31 એટલે 6 સભા એક રાજ્યના ભાગાઈ, બરોબર છે. અને એની સાથે સાથે રાજસ્થાનની અંદર આપણે જોવા જઈએ તો રાજસ્થાનમાં 165 જેટલા એમના એમએલએ હતા, એમાંથી 92ને એ લોકોએ ટિકિટ આપી. એટલે 165માંથી 92 એટલે પહેલાં સમજી લો કે 60 તો એમને નકામા જેવું પહેલાંથી સાબિત કરી લીધું કે આ 60 ના આપીશું તો જીતશે જ નહીં, બરાબર છે. અને એ જે 92ને આપી એમાંથી એ 31 જ ચૂંટીને આવ્યા છે. એટલે પ્રજાએ બાકીના 60ને સાબિત કરી દીધા કે આ નકામા છે. આવું પણ હોઈ શકે છે. નિષદભાઈ, યજ્ઞેશભાઈ બહુ સરસ મુદ્દો ઉઠાવ્યો છે કે રામ ખાલી ચૂંટણીના સમયે જ યાદ આવતું એક પાત્ર છે. એને કોઈ કાલ્પનિક કે એને કોઈ ધાર્મિક કે, પણ હું એવું સ્પષ્ટ માનું છું કે ચૂંટણી આવે છે ત્યારે રામના શેરબજારમાં ગ્રાફ વધી જાય છે, ચોખ્ખી વાત છે. અને કોંગ્રેસની જ્યાં સુધી મને ખબર છે, કોંગ્રેસની એક વિચારધારા રહી છે કે લોકતંત્રમાં જ માને છે, બરાબર છે ને આ વાત? જી. તો આ વખતે મધ્યપ્રદેશની અંદર જે ટેમ્પલ દોડ થઈ, રાહુલ ગાંધી ઓમકારેશ્વર ગયા, ઉજ્જૈન ગયા, મહાકાલમાં દર્શન કર્યા, આ જે ટેમ્પલ દોડ જે થઈ તે લોકતંત્રને સાઈડમાં મૂકી અને હિન્દુત્વનું કાર્ડ રમવાની કોંગ્રેસને શું જરૂર પડી? નહીં, આ બહુ મોટી ગેરસમજ છે. જો જાણીબૂઝીને ફેલાવવામાં આવે છે. જવાહરલાલ નહેરુ એની સ્પષ્ટતા જ કરી નાખી. જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, દવે સાહેબ, એવું આજીવન દેશના તમામ મોટાભાગના મંદિરોના એ દર્શન કરતા હતા. એટલું જ નહીં, એવો ગુરુદ્વારાના મસ્જિદમાં બધે જ જતા હતા, અજમેર જતા હતા. એમ રાહુલજી પણ દરેક ધર્મના આસ્થા કેન્દ્રોમાં ગયા છે, દરેકમાં, અને હિન્દુ ધર્મના આસ્થા કેન્દ્રમાં પણ ગયા છે. પણ સૌથી મોટો મુદ્દો, મંડળ કમિશન જ્યારે વીપી સિંહ લાવ્યા એની સામે ભાજપ રામ મંદિરનો મુદ્દો લઈને રસ્તા પર નીકળ્યા. 1988થી આપ જુઓ તો 88થી આજ સુધી જ્યારે પણ ઇલેક્શન આવે એના 4 મહિના પહેલા રામ મંદિરનું ભૂત ઊભું થઈ જાય આખા દેશમાં. મેં પ્રસ્તાવનામાં એટલે જ કીધું છે કે હવે અયોધ્યામાં રામ મંદિર બનાવવું પડશે. નહીં, એમની પાસે જો બાર પાકિસ્તાન અને રામ બનાવી દેશે તો બીજો મુદ્દો નહીં રહે, નથી સમજો. એમની પાસે પાકિસ્તાન અને રામ મંદિર બે સિવાય કોઈ મુદ્દા જ નથી. મુદ્દા કોઈ માણસ, કોઈ પણ વ્યક્તિ કાયમ માટે બધાને જ મૂરખ બનાવી શકે? 2014માં મોદીજી એમ કહ્યું કે વર્ષોથી વિદેશમાં ગયેલું કાળું નાણું બધું જ લઈ આવીશ અને 100 દિવસમાં તમને બધાને 125 કરોડના ખાતામાં ડાયરેક્ટ 15 લાખથી બધાને રકમ જમા થઈ જાય. હવે એને જુમલો કહે છે, એના 2014ના ભાષણો જુઓ. ઓપનલી એમણે જાહેરમાં વચનો આપ્યા છે, 4 કરોડ રોજગારીથી માંડીને તમામ વચનો આપ્યા. હવે તમે વચન એક પણ પૂરું ના કરી શકો. મોંઘવારીનું તમે ગેસનો બાટલો 300 રૂપિયાનો 1200 રૂપિયા 4 વર્ષમાં કર્યો. આ બધું લોકોને સ્પર્શતું નથી. તમારા તમે ચૂંટણીમાં જ્યારે ખોટા વચનો જ આપો એકદમ અને એનું પાલન ન કરી શકો તો તમે શું જવાબ આપો?
તો જનતા તો શાંતિથી જવાબ આપતી હોય છે. અને એ એમણે આ મતપેટીમાં આ પાંચે પાંચ રાજ્યમાં જવાબ આપ્યો કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કોઈ રાજ્યમાં બનતી નથી. હવે પ્રશ્ન અહીંયા એ આવે છે કે હવે ચૂંટણીના પ્રચારમાં એમની પાસે કોઈ મુદ્દા તો છે નહીં, કારણ કે એમણે રિઝર્વ બેંક પર હુમલા કર્યા, એમણે સુપ્રીમ કોર્ટ ઉપર હુમલા કર્યા. સુપ્રીમ કોર્ટના 5 જજોને આવવું પડે રસ્તા પર જાહેરમાં મીડિયા સમક્ષ, એવું આજ સુધી બન્યું નથી હિન્દુસ્તાનમાં. સીબીઆઈમાં 2 ડાયરેક્ટર તમને મૂકવાની જરૂર પડે અને 2 ડાયરેક્ટર એકબીજાની સામે આરોપ લગાવીને રસ્તા પર લડવા નીકળે કોર્ટમાં, રાત્રે બંનેને અડધી રાત્રે કાઢી મૂકે, અને બંનેને અડધી રાત્રે છે તે ફરજ મુક્ત કરવામાં આવે, ડિસમિસ નહીં ફરજ મુક્ત. એટલે આ જે બન્યું છે ને, જે આ ભારતના ઇતિહાસમાં પહેલી વાર બન્યું, એનું કારણ છે કે મોદી સાહેબનો એક સ્વભાવ છે કે હુમલો કરવો, અતિક્રમણ કરવું, અહંકારપૂર્વક એક સરમુખત્યારશાહી પ્રસ્થાપિત, જે મારો નહીં એ કોઈનો નહીં. અને લોકતંત્રમાં, લોકશાહીમાં જ્યારે તમે નહેરુની ટીકા કરો છો સતત, કોઈ દિવસ કોંગ્રેસે વાજપેયી નિવૃત્ત થયા પછી વાજપેયીની ટીકા કરી છે? અવસાન થયા પછી વાજપેયીને માટે એક શબ્દ ટીકાનો જવા દો, બલ્કી પ્રશંસા કરી છે? જ્યારે આજે દેશના પ્રથમ વડાપ્રધાન 16 વર્ષ સુધી રહ્યા, એમની તમે રોજ જ ટીકા કરો, આજે રોજ જ એમની ટીકા કરો, એટલે તમારી પાસે કોઈ બીજો મુદ્દો છે ખરો આ દેશમાં કે તમે કયા મુદ્દા ઉપર ચૂંટણીને લઈ જવા માંગો છો? એટલે આ જે પરિણામ છે ને, એ પરિણામ ચોક્કસ, આ તો સાહેબ છત્તીસગઢમાં અજીત જોગી સાહેબનું જે નિવેદન હતું ને કે અમે ભાજપ સાથે પણ બેસી શકીએ એમ છીએ, એ નિવેદનને કારણે છત્તીસગઢમાં ક્લિયર સીટનું ડિવિઝન થયું. જ્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં આપ જુઓ તો એન્ટી બીજેપી વોટનું જબરજસ્ત ડિવિઝન થયું, એટલે સીટ ત્યાં બીજે એન્ટી બીજેપી સીટ ઓછી દેખાય છે, પણ બીજેપી કમ્ફર્ટેબલી ગવર્મેન્ટ તો બનાવી શકે જ નહીં કોઈ પણ સંજોગોમાં. એટલે આ પરિસ્થિતિમાં દેશના લોકોએ ખાસ વિચારવાની જરૂર છે. અને 2019માં આ અત્યારે સાહેબ સાથે હું બિલકુલ સહમત છું કે આ મોદી સાહેબની રીતિ નીતિઓ સામે જવાબ છે. તમે આખું વહીવટીતંત્ર, અને વહીવટીતંત્રમાં પોલીસ તંત્ર હોય કે આઈએએસ કેડર હોય, કોઈ પણ હોય, તમારી એટલો બધો સીધો હસ્તક્ષેપ હોય, ઠીક છે, એમના કેબિનેટ મંત્રીઓ લોકતંત્રમાં એમના ગુલામ હોઈ શકે, પણ આખું વહીવટીતંત્ર લોકતંત્રમાં એમનું ગુલામ કઈ રીતે હોઈ શકે? એટલે તમારી આ જે રીતિનીતિ છે ને, એ રીતિનીતિનો આ જવાબ છે. અને એ હવે 19માં આ જ જવાબનું પુનરાવર્તન છે. આપ માનશો નહીં સાહેબ, 2014માં જો તંદુરસ્ત અને સ્પષ્ટ વિપક્ષી એકતા હોત ને તો મોદીજી પ્રધાનમંત્રી ન બન્યા હોત, બીજું જ કોઈ બન્યું હોત, ચાહે ભારતીય જનતા પાર્ટીનું કોઈ બન્યું હોત કે અન્ય કોઈ પક્ષનો બન્યો હોત. જો વિપક્ષની એકતા વ્યવસ્થિત સ્વરૂપે આવશે તો કોઈ પણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની જ ન શકે. દવે સાહેબ, અત્યારે દર્શકોને મારે ખાસ યાદ અપાવી દેવું જરૂરી છે કે મારી સાથે ચર્ચાની અંદર ભાજપના પ્રવક્તા કિશનસિંહ સોલંકી જોડાઈ ગયા છે, હું એમનું સ્વાગત કરું છું. સોલંકી સાહેબ, સાચી વાત કહું તો આજના જે પરિણામ આવી રહ્યા છે ને, એ જોતાં મને એવું લાગતું હતું કે આપણે બંને આજે આ ડિબેટની અંદર સાથે નહીં આવીએ, પણ તમારી નૈતિક હિંમતને હું અત્યારે બિરદાવું છું અને આપ અહીંયા શોમાં ભાગ લેવા આવ્યા છો એટલે અલગથી હું તમારો આભાર વ્યક્ત કરું છું. હવે મારો સીધો સવાલ એક જ છે, મોદી મેજિક ઓસરી રહ્યો છે? બિલકુલ નહીં. મેં અડધી વાત નિશિતભાઈની સાંભળી, આઈ એમ સરપ્રાઇઝ. એમનું મૂલ્યાંકન એઝ અ કોંગ્રેસી કદાચ બરાબર હોઈ શકે છે, કારણ કે એ લોકો છેલ્લા 60 વર્ષથી આ સિસ્ટમથી જ રાજ કરવા માટે ટેવાયેલા છે. ગઠબંધનનો 130 વર્ષ જૂની બુઢી કોંગ્રેસને હજી પણ ગઠબંધનનો સહારો લેવાની વાત કરવી પડે, એ જ શરમજનક વસ્તુ છે. પણ
મારે એમની ઇન્ટરનલ બાબતોમાં નથી પડવું. મેટર ઓફ ફેક્ટ એ છે કે શાસન વ્યવસ્થા જે 60 વર્ષથી આ લોકોએ ખાડે નાખી હતી, બ્યુરોક્રેટ્સ ઉપરનો કંટ્રોલ જતો રહેતો, એબીસીડીમાંથી એક પણ અક્ષર એવો નહોતો કે જેમાં આ લોકોએ ભ્રષ્ટાચાર ના આદર્યો હોય, તંત્ર પર એમની પકડ નહોતી, વ્યવસ્થાપન તંત્રો ખાડે ગયેલા હતા, દેશ દેવાના કગાર પર ડૂબેલો હતો, ઓઇલ કંપનીઓ માંડમાંડ હજી છેલ્લા વર્ષે અમે દેવામાંથી બહાર લાવી શક્યા છીએ. એ કંટ્રોલ કરવાની અને સાચી દિશા આપવાની દેશને જે અમારી સામે કદાચ મતબેંક લક્ષી રાજકારણના અગેન્સ્ટમાં જઈ શકે એમ હોવાનાર પગલું હોવા છતાં એ કામ એક નિસ્પૃહી માણસ, એક દેશપ્રેમી માણસ, આ દેશની રાજનીતિનો કરંટ સમયનો એકમાત્ર વિશ્વસનીય ચહેરો એવા આપણા સૌના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરી, એને કુમવાદી રંગે ભડકાવી, બિન સેક્યુલર કહેરાવી, અને કોંગ્રેસે એક ભ્રમણાનું જે તંત્ર ઊભું કર્યું છે, જે જે લોકોને આ દેશની શાસન વ્યવસ્થા અત્યાર સુધી વંશ પરંપરાગત ચલાવી હતી એમાં કોંગ્રેસ પણ આવી ગઈ અને બાકીની તમામ પાર્ટીઓ આવી ગઈ, કે જે લોકો સ્થાનિક લેવલે, રાજ્યોના લેવલે પણ છે અને નેશનલ લેવલે પણ છે, એ લોકોના પેટમાં તેલ રેડાયું. કારણ કે સિસ્ટમ સુચેરું થઈ રહી હતી, બ્યુરોક્રેટ્સને પોતાના પાવર ખબર પડી રહ્યા હતા, અધિકારીઓને પોતાના પાવર ખબર પડી રહ્યા હતા, આમ પ્રજાને પોતાનો પાવર ખબર પડી રહી હતી, આમ પ્રજાને પોતાના કોન્સ્ટિટ્યુશનલ રાઇટ્સની ખબર પડી રહી હતી. આ તમામ વસ્તુઓ ઉજાગર કરવાનું, આમ માણસ સુધી પોતાનો રાઇટ્સ પહોંચાડવાનું, પોતાની યોજના પહોંચાડવાનું, આમના જ સ્વર્ગસ્થ વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીજી કહી ચૂક્યા છે કે હું 1 રૂપિયો મોકલાવતો હતો અને 85 પૈસા ગાયબ થઈ જતા, તો એ કયો 85 પૈસા ઉઠાવી લેતો હતો? બેન્કિંગ સિસ્ટમમાં સીધા યોજના ધારકના ખાતામાં પૈસા જમા કરાવવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી, એનડીએ સરકાર આવ્યા પછી થયું. આ જ સરકારોને ઓઇલ કંપનીના દેવામાં 2,93,000 કરોડના દેવામાં નાખવાના, 45,000 કરોડ રૂપિયાના એકાઉન્ટ છોડવાના, એ શું ભારતીય જનતા પાર્ટી અને એનડીએ સરકારે એમને કહીને ગયેલી હતી? દિવસમાં માત્ર 2 જ કિલોમીટરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ થાય, રોડ નેટવર્કનું કામ થાય, 12 કિલોમીટરનું એનડીએ સરકાર કરી રહી છે, તો શું એમાં પણ વાંક હતો? એટલે એવા ઘણા બધા પ્રશ્નો છે. વુમન્સ, એ લોકો એમ કહે છે કે અમે સેક્યુલર છીએ, અમે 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 દેશના સર્વ ધર્મ સંભાવની વાત કરીએ છીએ, તો શું મુસ્લિમ સ્ત્રીઓને 60-60 વર્ષ સુધી પીડિત અને આમ તો સદીઓથી પીડિત રાખી 3 તલાકના નામે, તો શું ત્યાં ભારતીય જનતા પાર્ટી એમને ના પાડવા આવી હતી? ચલો, ના નહોતી પાડવા આવી. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ આ દેશની કરોડો મુસ્લિમ સ્ત્રીઓના ભલા માટે કદમ ઉઠાવ્યું, તો કોંગ્રેસ થેન્ક્સ કહેવા માટે આવી? એટલે હાથીના બતાવવાના, દાવાના બતાવવાના અને ચાવવાના દાંત જુદા છે. જે અત્યારે આ 5 રાજ્યોમાં થયું છે ઇસ અ સરપ્રાઈઝ, પણ ત્યાંના મુખ્યમંત્રીએ યોગ્ય જ કામ કર્યું. સરપ્રાઈઝ નહીં, તમે માની લો કે મોદી મેજિક ડાઉન થયું. નહીં, બિલકુલ નહીં. આમાં મોદી સાહેબને કોંગ્રેસ 2019નું ઇલેક્શન ધ્યાન રાખી, અમે નીકળ્યા નથી, નીકળ્યા નથી. રિમેમ્બર ધેટ, અમારી 165 સીટો હતી ત્યારે આ લોકો માત્ર 25 કે 28 પર લડતા હતા. અમારી જ્યારે 150 સીટો હતી ત્યારે એ લોકો માત્ર 50 કે 58 ઉપર હતા. એટલે અમે નીકળ્યા નથી, અમે કટોકટ આવ્યા છીએ. અને એમાં તમે મધ્યપ્રદેશની વાત કરો છો, અત્યારે કટોકટ છે. આઈધર વન રાજસ્થાનમાં નહીં, રાજસ્થાનમાં તો ઓછા છે, ઘણા ઓછા છે, બહુ ઓછા છે, 75 છે અને 99 છે. મધ્યપ્રદેશમાં ઇક્વાલિટી લાગી રહી છે, સીટમાં, વોટમાં નહીં, વોટમાં તો ઘણો ફરક વધી જવાનો. કુપ્રચાર, જે કોંગ્રેસી કુપ્રચાર થયો છેલ્લા સમયે, એમણે જે ભ્રમણા ઊભી કરી ખેડૂતોમાં, છેલ્લા સમયે ભ્રમણા ઉભી કરી બેરોજગારીના નામે, આજે જ બેરોજગારીના ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ અને યજ્ઞેશભાઈ એ બાબતે સારું બોલી શકશે. આજ ગઈકાલે જ આંકડા આપ્યા છે, જાહેર આંકડા આપ્યા છે, બધા જ ન્યૂઝ દૈનિકોએ આજે બ્લોક કક્ષામાં છાપ્યા છે. એમએસએમઈ ઉદ્યોગોએ ગુજરાતમાં 76 લાખ રોજગારીઓ પૂરી પાડી છે. એટલે દરેક ક્ષેત્રમાં કામ થયું છે, પણ અલ્ટિમેટલી પ્રજા સર્વોપરી છે. પ્રજાએ જે પણ જનાદેશ આપ્યો અમારા શિરોમાન્ય છે. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હંમેશા સર્વોપરી છે. દરેક નેતા જ્યારે ચૂંટણીઓ આવે જવાબદારીપૂર્વક સંગઠનમાં કામ કરતો હોય છે પોતાની જવાબદારી પ્રમાણે, અને જે પણ પરિણામો આવ્યા છે દેશના 11 કરોડ ભારતીય જનતા પાર્ટીના કાર્યોની આ સંયુક્ત જવાબદારી બને છે. એટલે આમાં 2019ને ધ્યાનમાં રાખી અને હવે આક્ષેપોનો મારો કરવો, અત્યારે તો અસર જ થશે. સાંભળો, અસર થશે, એક અવલોકન છે ચર્ચા કરું અત્યારે નહીં, અત્યારે જે જે પ્રમાણે પણ લેટ મી ફિનિશ કરો પછી કે સાહેબને બોલી લો, કે લોકશાહીના પર્વમાં પ્રજાએ જે પણ કીધું છે અમે લોકો એને શિરોમાન્ય ગણીએ છીએ, અમે ચોક્કસ મનોમંથન કરીશું. અને હું કોંગ્રેસના મિત્રોને પણ અભિનંદન આપીશ બહુ વિનમ્રતાથી કે એમણે સારો સ્કોર કર્યો છે, દે આર ટ્રાઇંગ ગુડ,
પોલિટિક્સમાં હારને જીત એક પાર્ટીની થવાની જ હતી. ખાસ કરીને એમના અધ્યક્ષને પણ હું અભિનંદન આપવા માગીશ કે આજે એમણે એક પોઝિટિવ એટીટ્યૂડ દાખવ્યો છે, જે આ દેશ અત્યાર સુધી ઝંખી રહ્યો હતો. એમણે ગીતાસારની વાત કરી છે, એ જે ગીતાસાર હિન્દુત્વનો પ્રાણ છે, અમે એની જ વાત કરતા હતા. અમે કોઈને કાપવાની, કાઢવાની, મારવાની, ચૂંટવાની વાત નહોતા કરતા. આ દેશની સંસ્કૃતિ, આ સાંસ્કૃતિક. તો નોર્થ ઈસ્ટમાં અમે કહેવા નથી ગયા વેગ્નેશભાઈ કે નોર્થ ઈસ્ટને તમે કોંગ્રેસ મુક્ત કરી દો. નોર્થ ઈસ્ટે કોંગ્રેસને, ભારત કોંગ્રેસ મુક્ત કરી દો પોતાના કુકર્મોના લીધે. તમારા કોંગ્રેસ, તમારા વડાપ્રધાન અને વડાપ્રધાન અને પક્ષ પ્રમુખ છેલ્લે સુધી અમિત શાહ સાહેબ તો દરેક સ્પીચમાં બોલે છે કોંગ્રેસ મુક્ત ભારત. અમિત શાહ સાહેબ તો એક જ સ્પીચ, દરેક સ્પીચમાં એક જ વાત બોલે છે, કોંગ્રેસ મુક્ત ભારત. એટલે જ આ કોંગ્રેસ ભાજપ મુક્ત થઈ ગયું છે, રાજસ્થાન થઈ જ ગયું છે, થઈ જ ગયું છે. માની લો, માની લો, માની લો. અરે છતાંય રાહુલ ગાંધીએ જે સ્ટેટમેન્ટ આપ્યું આજે, એમાં એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું, આ દેશમાંથી અમે કોઈને ભગાડવા માંગતા નથી, કોઈને મુક્ત ભારતથી, અમે કોઈને મુક્ત ભારતથી મુક્ત કરવા માંગતા નથી, અને વિરોધીઓનો પણ અમે સામનો કરીશું. રાહુલ ગાંધીનું તરત જ પરિણામ પછીનું એક સ્ટેટમેન્ટ આવ્યું હતું કે કોંગ્રેસ ભારતમાં જ રહેશે અને ભારતને કોંગ્રેસ મુક્ત હું નહીં થવા દઉં. તેને ભારતીય જનતા પાર્ટી મુક્ત કરવાની પણ ના પડી છે. હા, કે ભારતીય જનતા ભાજપ મુક્ત પણ અમારે નથી કરવું. ભાજપ તો, ભાજપ મુક્તની વાત કોઈ દિવસ કોંગ્રેસ નથી કરી, આજે પણ નહીં. અને બીજું કે કોઈ દાડો નહીં કરે. કિશનસિંહભાઈએ જે વાત કરી એ વાત 100% સાચી છે કે ભારતીય જનતા પાર્ટીએ ઘણા બધા કાર્યો કર્યા, જે પ્રજાલક્ષી કાર્યો હતા, બધું જ બરોબર છે. અને વાત સાચી છે એમની કે પણ એટલું છે કિશનસિંહ, કે એટલું કબૂલ કરવું જોઈએ કે એ જે કાર્યો કર્યા એ પ્રજાના મગજમાં ઉતારવા માટે અથવા તો પ્રજાને સમજાવવા માટે અથવા તેને વોટમાં કન્વર્ટ કરવામાં ક્યાંક ને ક્યાંક ચૂક તો 100% રહી ગઈ છે. એ ચૂક રહી ગઈ એનું જ આ પરિણામ છે. એ પરિણામ દેખાઈને તો સ્વીકારવું પડે કે ક્યાંક ચૂક રહી ગઈ છે. તમે સારા કાર્યો કર્યા છતાંય પ્રજાને કેમ તમને પસંદ ન કર્યા, બરોબર છે. હવે લોકસભાની જો વાત કરીએ આપણે, તમે જો લોકસભાની વાત કરતા હતા, તો આજની તારીખનું જે રિઝલ્ટ આવ્યું છે અને જે જે સીટોમાં ભારતીય જનતા પાર્ટી હારી છે અને કોંગ્રેસ જીતી છે, એ સીટોની અંદર જેટલી લોકસભાની સીટો લાગુ પડે છે એ પ્રમાણે જોઈએ ને, તો જ્યારે આ 5 રાજ્યોની અંદર ટોટલ 83 સીટો હતી, 83, અને 83 સીટોમાં 63 સીટો ભારતીય જનતા પાર્ટી પાસે હતી, 6 સીટ કોંગ્રેસ પાસે હતી અને 14 અધર્સ હતી, જેમાં તેલંગાણા અને બીજી ઘણી બધી હતી, મિઝોરમમાંથી એક હતી, એ બને. એ સિવાય બીજી કોઈ સીટો એવી નથી કે જે બીજો પક્ષ મોટી સીટો લઈ જાય, પણ 63 તો પરફેક્ટ ભાજપ જોડે હતી. એ 63 સીટોનું જે આપણે અત્યારે મૂલ્યાંકન કરીએ કિશનસિંહ, ખાલી 63 સીટોનું, તો આજે જે પ્રમાણે જીત્યા છે ને, જે પ્રમાણેનો ગેઇન થયો છે, એ પ્રમાણે માત્ર 20 સીટો જ લોકસભાની ભારતીય જનતા પાર્ટીને મળી શકે એમ છે આજની તારીખમાં. અને 45 સીટો કોંગ્રેસના ફાળે જ આવી છે અને 18 સીટો અધર્સને મળે. રાજ્યસભામાં પણ કોંગ્રેસનો ફાયદો થશે? નહીં, રાજ્યસભામાં કોંગ્રેસનો ફાયદો થશે, લોકસભામાં પણ થશે. રાજ્યસભામાં તો સ્વીકારવો પડશે તમારે, કારણ કે તમે જ્યાં એક સીટ જીતતા હતા એ જગ્યાએ રાજ્યસભામાં 2 સીટ હવે આવશે કોંગ્રેસના ભાગે, તમારા ભાગે 1 સીટ આવશે. આ બધું દરેકમાં ફાયદો થવાનો, લોકસભામાં થાય એટલે રાજ્યસભામાં પરસ્પર થવાનો જ છે. વિધાનસભા જ્યારે તમે જીતો અને વિધાનસભામાં તમારા વોટ્સ વધારે હોય, તમારા શેર વધારે હોય, અથવા તમારા ત્યાં આગળ તમારા ધારાસભ્યો વધારે હોય, તો તમારે રાજ્યસભામાં ફાયદો થાય. પણ લોકસભાની જે આજની વાત છે એમાં લોકસભાની અંદર 43 સીટોનું, સુજલભાઈ, આ 5 રાજ્યોમાં નુકસાન ભારતીય જનતા પાર્ટીના આજની તારીખમાં થઈ રહ્યું છે. અને એ ક્યાંક ને ક્યાંક મેં એમને કહ્યું એ પ્રમાણે કે એમના પ્રજાલક્ષી કાર્યો જે ખરા એ સમજાવવામાં ક્યાંક ચૂક રહી ગઈ છે, મગજમાં લોકોના ઉતારવામાં ચૂક રહી ગઈ છે. જો કદાચ જો ચૂક ન રહી ગયો તો પ્રજા, લોકો એવું સમજ્યા છે કે આ કાર્યો પ્રજાલક્ષી નથી, નોટબંધી છે કે GST છે કે કોઈ પણ કાર્ય છે તમારું, એ પ્રજાલક્ષી નથી. અથવા તો જે સ્કેમ થયા એ એન્ટી ઇન્કમટન્સી રજૂ એ આવી શકે, અથવા તો જે રામની વાત હતી કે જે ધર્મની વાત હતી કે જે સોફ્ટ હિન્દુત્વની કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ પર આક્ષેપ કર્યો કે ભારતીય કોંગ્રેસ સોફ્ટ હિન્દુત્વની વસ્તુ પકડી અને કોંગ્રેસ જીતી ગઈ, નહીં એવું નથી. કોંગ્રેસ જોડે તો આજે સોફ્ટ હિન્દુત્વ છે, ભારતીય જનતા પાર્ટી તો વર્ષોથી હાર્ડ હિન્દુત્વ હતી અને એ બેઝ ઉપર જ આગળ આવી છે. આજે 1.5 સીટ જ્યારે લોકસભામાંથી, માત્ર 1.5 સીટ માટે આટલી બમ્પર બહુમતી આવી, એ માત્ર ને માત્ર હિન્દુત્વના લેવલ ઉપર જ આવી છે, બીજા કોઈ લેવલ ઉપર નથી આવી, એ સ્પષ્ટ છે. સુજલભાઈ, ચોક્કસ એક વિવાદિત નિવેદનનો મામલો બહુ આ ચૂંટણી પ્રચાર દરમિયાન સામે આવ્યો હતો. હિન્દુત્વનો કાર્ડ રમવામાં ભાજપે કોઈ કસર નથી છોડી. કિશનસિંહ સાક્ષી મહારાજનું એ નિવેદન યાદ કરવા જેવું છે કે જામા મસ્જિદને એક એક પગથિયા તોડો, હિન્દુઓની, હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ અંદરથી નીકળશે. યોગીજીનું એક સ્ટેટમેન્ટ અત્યારે ખૂબ જ વિવાદિત થયું હતું અને આખા દેશને પછી ખબર પડી કે હનુમાનજી દલિત હતા. એ તો તુલસીદાસજીની એક કહેત, જનોઈ ધારીનું જે પેલું ધુઓ આવી ગયો એના કારણે પછી લોકો એક બાજુ વળ્યા.
દલિતો મંદિરો ઉપર કબજો કરવા જતા રહ્યા હતા. એક યોગીજી મહારાજ અને એક રાજ્યનો મુખ્યમંત્રી જો આવા સ્ટેટમેન્ટો આપે વિવાદિત, તે ભારતીય જનતા પાર્ટી માટે પણ. કિશનસિંહ, આ વિવાદિત સ્ટેટમેન્ટો એ ક્યાંક ભાજપને પીછેહટ કરાવ્યો એવું નથી માનતા તમે? જ્યાં સુધી સાક્ષી મહારાજના સ્ટેટમેન્ટની વાત છે તો સત્યથી જોડાયેલું સ્ટેટમેન્ટ હતું, અને જ્યારે સત્ય સાથે જોડાયેલું સ્ટેટમેન્ટ હોય તો કડવું તો લાગવાનું જ છે અમુક લોકોને. એમણે ફાંસીએ ચડવાની પણ વાત કરી હતી, આપી એ સેન્ટેન્સ ચૂકી ગયા કે જો મારી વાત ખોટી નીકળે તો મારે ફાંસીએ ચડાવી દેજો. તો આપણે જામા મસ્જિદમાં ક્યારે તપાસ કરી? એટલે એ સરકાર તમારી છે, સરકાર તમારો વિષય છે. એટલે કહેવાનો મારો વિષય સોલંકી સાહેબ ઈશારો આપી દે મોદી સાહેબ તો કહેવાનો આજ મુદ્દા પર ઇલેક્શન ચાલે. જો તમે 60 વર્ષમાં આ બધી તકલીફો દૂર કરી હોત ને, બહુમતી સમાજની, હિન્દુ પ્રાઇડની, બરાબર છે ને, હિન્દુત્વ પ્રાઇડની, હિન્દુ શબ્દ નહીં વાપરો, હિન્દુત્વ પ્રાઇડની, તો અત્યારે દેશે આ દિવસો ના જોવા પડત. ક્યારેય પણ સંયુક્ત હિન્દુ શબ્દ આવે છે કોંગ્રેસના પેટમાં કેમ ચૂકાય છે? સેના માટે હિન્દુઓને ન્યાય આપ્યો? બધા કિશનસિંહ વચન નહોતા આપ્યા જેટલા ભારતીય જનતા પાર્ટીના અત્યારના તત્કાલીન માનનીય વડાપ્રધાનશ્રીએ આપી દીધા છે. એ વચનોમાંથી કેટલા પૂર્ણ થયા? આજે 100 સ્માર્ટ સિટીની વાત હતી માત્ર 3 મહિનાની અંદર. વચનોની લાણી એટલી થઈ છે ને કિશનસિંહ, ઓનેસ્ટલી કહું કે અત્યારે તો મતદાતાઓને એ જ ખબર નથી કે અમને કયા વચનો આપ્યા હતા. કન્ફ્યુઝ થઈ ગયો છે મતદાતા. ત્રણ જણા બોલી રહ્યા હતા, હું બોલું ના, તમે જ બોલો. સ્માર્ટ સિટીની વાત હોય, સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વાત હોય, મેક ઇન ઇન્ડિયાની વાત હોય, સુજલભાઈ, આપણને યજ્ઞેશભાઈ બંને બહાર જઈ આવ્યા છો, વિદેશ પરિભ્રમણ, અને ત્રણેય દેસાઈ સાહેબ પોતે પણ ત્રણેય વિદેશ પરિભ્રમણ કરી આવ્યા છો અને દુનિયા જોઈ છે. આ દેશને એ સ્વપ્નું જે ક્યારેય સામાન્ય, આ દેશની હજી પણ 60%થી વધારે પ્રજા ગરીબી રેખાની નીચે છે, એ સ્વપ્નું કે મારા દેશમાં પણ આવું હોવું જોઈએ, આ બતાવવાની પણ સાહસ કોંગ્રેસ પાર્ટી નહોતી કરી શકી. રાજીવ ગાંધી કર્યું હતું. હા, એક્સેપ્ટ રાજીવ ગાંધી માટે કર્યું હતું. પૂરી સન્માન, વી રિસ્પેક્ટ ઇન્દિરાજી, વી રિસ્પેક્ટ જે જે પ્રધાનમંત્રીઓ થઈ ગયા છે, એવરીવન રિસ્પેક્ટ. એટલે પ્રધાનમંત્રી મોદી સિવાય કોઈએ નથી કર્યું. કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી રાજમાં કશું નથી થયું. સુધારા જેટલા કામ થયા છે ને એટલા કોંગ્રેસના રાજમાં જ થયા છે. નરસિંહ રાવજી નો તમારો પક્ષ માર લેવો પડે છે, તમે બોલતા નથી. એટલે નરસિંહ રાવજી આપ એમને જેટલો સમય આપો એટલો જ મને આપજો, વધારે નહીં. તરામ કેસરીની ચોક્કસ સ્પષ્ટતા પણ નિશય સાહેબ કરે. એમની સાથે કોંગ્રેસે જે વ્યવહાર કર્યો હતો, કે એમનો વાંક એટલો હતો કે ગાંધી ફેમિલીના નહોતા, એટલે એમની સાથે જે વ્યવહાર કર્યો હતો, અને આટલા સહિષ્ણુ અને કહેવાતા સેક્યુલર લોકો છે, તો એમની જ પાર્ટીના વડાપ્રધાનના પક્ષ પ્રમુખ સાથે એમણે શું વ્યવહાર કર્યો એની પણ દર્શકોને થોડી માહિતી. આપણે અડવાણીની માહિતી પણ આપી દઈએ, કેટલો વ્યવહાર થયો, શું વ્યવહાર થયો. એટલે વ્યવહારોની વાત ના કરશો તમે પણ. સર, કોંગ્રેસના પ્રોગ્રામ બોલો છો આજે, પ્રજ્ઞેશ મને ખબર પડતી. કોંગ્રેસના નહીં, હું ફેક્ટ બોલું છું. મેં તમે એક તરફે બોલો છો, બે તરફે. મેં આજે મેં દેશી સાહેબને પ્રશ્ન પૂછ્યો છે. તમે કોંગ્રેસની આજે એ લોકોને સરસ દિવસ. ચલો, આવતા રાઉન્ડમાં ડિબેટ થવી જોઈએ. નિશિતભાઈ, આ મારા ઉપર આરોપ છે ને કે તમે એમને સમય વધારે આપ્યો છે, દૂર કરો છો. એવું નિશિતભાઈ, સાહેબ મારી એક જ આપને રિક્વેસ્ટ છે જી, કે આપ સાહેબને જેટલો સમય આપો ને, મને વાંધો નથી. પણ પહેલા ખબર હતું ઘડિયાળ જોઈએ. સમય મને આપજો. એમ આપ્યો આપ્યો, બોલો બોલો. એમનાથી વધારે નહીં આપતા. બોલો બોલો, આપ્યો આપ્યો, બોલો. ચલો બોલો. મને તો મોદી સાહેબના 14 મુખ્યમંત્રી હતા ને ત્યારના એમના એટલા સરસ પ્રવચનો યાદ આવે છે કે 55 રૂપિયા ડોલર હોઈ શકે? ડોલર તો 40 રૂપિયા હોવો જોઈએ. હું જો ત્યાં હોઉં વડાપ્રધાન તો ડોલર 40 રૂપિયા હોવો જોઈએ. આજે ડોલર 72 રૂપિયા થઈ ગયો છે. મોદી સાહેબ એમ કહેતા જ નથી કે આ કયું વચન ક્યાં પડાયું છે. એ જ પ્રમાણે મુદ્દા આખા અર્થતંત્રના આવે છે. આ અર્થતંત્રના મુદ્દાની સામે મને નવાઈ એ લાગે છે કે યોગીજી ગોત્રનો સવાલ પૂછે છે. યોગીજી આ પ્રશ્ન કર્યો છે તો મારે સક્રિય સાહેબ એવો બોલતા હતા ત્યારે હું એક શબ્દ બોલતો હતો. હું પણ સમાજ સાથે બિલોંગ કરું છું. પણ જો રાહુલ ગાંધી પોતાની જાતે બ્રાહ્મણ ગણાવતા હોય તો એ વિરોધ મારો પણ છે, મારા સમાજ તરફથી. કેમ? બ્રાહ્મણ તો નથી. કેમ નથી? એના એના ફાધર જે ખરા એ પારસી હતા. એના ફાધર પારસી છે, મધર ક્રિશ્ચિયન છે. કેવી રીતે વડા કેવી રીતે બ્રાહ્મણ હોઈ શકે મને બતાવો. એક સેકન્ડ સાહેબ પ્લીઝ. જવાહરલાલ નહેરુના પુત્રી ઇન્દિરાજી, જવાહરલાલ નહેરુ પંડિત હતા. ઇન્દિરાજીએ ફિરોઝ ગાંધી પારસી સાથે લગ્ન કર્યા. બરોબર. લગ્ન કર્યા તે સમયે પારસી સમાજના રિવાજ મુજબ પારસી સમાજે ફિરોઝ ગાંધીને પારસી સમાજમાંથી દૂર કર્યા. તે સમયે મહાત્મા ગાંધીએ ફિરોઝને ગાંધી સરનેમ આપી, અને ઇન્દિરાજીએ પોતે પોતાનો માતૃ પિતૃધર્મ એ એમણે અંગીકાર રાખ્યો હંમેશ માટે. ફિરોઝ ગાંધીએ એમને એ પરવાનગી આપી. ફિરોઝ ગાંધી સરનેમ ધારણ કરી.
ત્યાર પછી ઇન્દિરા ગાંધીની અંત્યસ્થિતિ માંડીને તમામ હિન્દુ ધર્મ પ્રમાણે થયું. આખી દુનિયાની વસ્તુ અલગ છે, બ્રાહ્મણની વસ્તુ અલગ છે, એમના એક મારા સમાજમાં બ્રાહ્મણ પંડિત જવાહરલાલ નહેરુ બ્રાહ્મણ હતા. એની વસ્તુ છે પંડિત જવાહરલાલ નહેરુ બ્રાહ્મણ સ્વીકારી લઈએ છીએ હતા કે નહીં હું તો બોલું ને આટલું બધું અતિક્રમણ મીડિયાનું મીડિયા પર તો મોદી સાહેબે 5 વર્ષ કર્યું જ છે. આપણે નહીં થવા દઈએ. ઇન્દિરા ગાંધીના લગ્નના મુદ્દા ઉપર વિવાદ ઉપસ્થિત કરે છે કે ફિરોઝ ગાંધી પારસી જન્મે હતા માટે એ બ્રાહ્મણ ન કહેવાય. સાહેબ આપ આખા વેદ શાસ્ત્ર ગાંધી સન્નેમ આપી તો રાહુલ ગાંધી કઈ રીતે બ્રાહ્મણ થયા? રાહુલ ઇન્દિરાજી નો ધર્મ ભારતમાં પુત્રના પુત્ર રાજીવ ગાંધી બ્રાહ્મણ આમ તો સ્ત્રી સ્વાતંત્ર્ય ની બધી વાતો કરીએ, એમને ઢગલા ફિરોઝ ગાંધી એ ઇન્દિરાજી ને કદી એમ કહ્યું કે તું આ તારો મારું નામ શું? એક મિનિટ, મારું નામ શું? ધર્મ છોડી મારું નામ શું? મારું નામ શું? દવે સાહેબ, સુજલ દવે. બરાબર. મારા માતા બ્રાહ્મણ જ છે પણ એમની અટક છે ઉપાધ્યાય અને મારા પિતા દવે છે એટલે મારી અટક છે દવે. હું કયા અટક થી ઓળખાયો? દવે. મારા મમ્મી બ્રાહ્મણ હોત અને મારા પિતા જો જૈન હોત તો હું જૈન થી જ ઓળખાત, કેમ કે આપણે ભારત દેશમાં છીએ. એટલે આ મુદ્દા પર હું સહમત નહીં થઉં. બ્રાહ્મણ જન્મે પણ બ્રાહ્મણ છે અને કર્મે પણ બ્રાહ્મણ છે. માફ કરો, હું બી બ્રાહ્મણ છું સાહેબ, હું બી બ્રાહ્મણ છું. તમે કોંગ્રેસી છો એટલે તમે બોલો ના, એ વાત તમારી ખોટી છે સાહેબ. યસ કરેક્ટ, એ વાત ખોટી છે. તો આપણે આ વસ્તુ અહીંયાથી બંધ કરીએ અને આપણે સ્પેશિયલ ડિબેટ કરીએ. આપે કાઢી છે સમાજની ડિબેટ કરી, આ વાત આપે કાઢી છે એટલે મેં જવાબ આપ્યો. તમે વાત કરી એના ગોત્રની વાત નથી. નહીં, મેં પૂછ્યું, તમે બોલ્યા. તમે જ્યારે તમે બોલ્યા યોગીજી ગોત્ર પૂછે છે, તમે બોલ્યા. એક મિનિટ સવાલ કરતા નૈસાદભાઈ, ટુકાણમાં પતાવી દે, ગાંધી સન્નેમ કોણે આપી? એક જ મિનિટ મને સમજવા દો. મહાત્મા ગાંધીએ. મહાત્મા ગાંધી આપી એટલે ફિરોઝ ગાંધી શું થયા? ફિરોઝ ગાંધી ગાંધી થયા. ગાંધી થયા ને? હા જી. તો એમના દીકરા ગાંધીજી શું હતા? ગાંધીજી વણિક હતા. તો ફિરોઝ ગાંધી શું થયા? અરે પણ ઇન્દિરાજીએ તો બ્રાહ્મણ ધર્મ આપી ગયા, બંધ કરી આપ્યો ને ભાઈ. છોડો, જવાબ નહીં મળે. ઇન્દિરાજીએ તો બ્રાહ્મણ ધર્મ. ચલો ચલો ચેન્જ કરી આપણે. ચલો, હું ડિસએગ્રી, હું ડિસએગ્રી. કોંગ્રેસની આ પોતાની વિચારધારા કે રાહુલ ગાંધી બ્રાહ્મણ છે સ્વીકારી લીધું, ભાજપ નથી માનતું એ બી સ્વીકારી લીધું. સાહેબ, ધર્મ પ્રત્યેક ધર્મ દરેક વ્યક્તિને કોઈ પણ ધર્મ માનવાની સ્વતંત્રતા છે અને ધર્મ એ આસ્થા છે. અકબરના જમાનાથી છે, અકબરના જમાનાથી છે અને તે આસ્થાને અકબરના જમાનાથી છે. દરેક વ્યક્તિએ સન્માન કરવું જોઈએ. સ્વીકારું છું, ભારતીય તરીકે હું સ્વીકારું છું કે અકબરના જમાનાથી ગાંધી ફેમિલી, નહેરુ ફેમિલી કરે છે. નિશાદભાઈ, આ વસ્તુ અહીંયાથી મૂકીએ પડતી આપણે તો યોગ્ય રહેશે. બરોબર છે. ચલો ઠીક છે. વાત આવી હતી વિવાદિત નિવેદનોની. કિશનસિંહ, આપ આપનો પક્ષ મૂકી રહ્યા હતા એટલે સાક્ષીજી મહારાજે કીધું, એમણે ચેલેન્જ પણ આપી કે મને પાસે ચડાવી દેજો. અને જ્યાં સુધી આપણો સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ હજી પણ દટાયેલો, અટવાયેલો, ગુંગવાયેલો, તડપેલો પડી રહ્યો છે, કોઈ કે તો કોઈને ગમે કે ના ગમે. અને આપ તો બ્રાહ્મણ છો, યજ્ઞેશભાઈ પણ બ્રાહ્મણ છે, હું ક્ષત્રિય છું, એટલે આપણે તો એટલીસ્ટ, હું તો પર્સનલી સહન નથી કરી શકતો. આઈ હોપ બ્રાહ્મણો પણ જાતિની થોડી આપણે ચર્ચા, જાતિની વાત નથી કરતો. અગેન રિમેમ્બર ધેટ, જ્યારે પણ વાત જો બી કહું નહીં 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 જાતિની વાત છોડી, સાંભળો, જાતિની વાત નથી કરતા, બિલકુલ નહીં. અને હું આઈ એમ નોટ દેશ જાતિ, દેશ વેચાઈ ગયો આમાં નામાં. નહીં નહીં, આપણી ડિબેટની મહત્વની 10 મિનિટ જતી રહી. સુજલભાઈ, જાતિની વાત જ નથી, વાત સાંસ્કૃતિક રાષ્ટ્રવાદના ઉત્થાનની છે. જ્યારે જ્યારે આપણે વાત કરી છે તો કોઈ તમને કોમવાદીનું બિરુદ આપી દે છે, કોઈ તમને જાતિવાદીનું બિરુદ આપી દે છે, હા એ વાત આ કરે છે. એટલે પ્રોબ્લેમ ત્યાં છે. શું
મારે ડિમાન્ડ કરવી કે રામ રામલલાનું મંદિર રામ જન્મસ્થળ ઉપર જ બને તો હું કોમવાદી થઈ જાઉં છું, તો શું રામલલાનું મંદિર મક્કામાં જઈને બનાવવા જાઉં? ક્યારે આપણે કાબા માટે ક્વેશ્ચન કર્યો? સરકાર પાસે પર્યાપ્ત સમય રહ્યો છે. કહેવાનો મતલબ મારો એ છે કે જ્યારે જ્યારે આ દેશ માટે જે ખોટું થયું છે, બાબરનું નામ બદલવાનું હતું, આઝમ રોડ બદલવાના હતા, અકબરનું નામ બદલવાનું હતું, હુમાયુના રામે રોડો છે બદલવાના હતા, ત્યારે ત્યારે હંમેશા પ્રશ્નો થયા છે કેમ આવું કરવામાં આવે છે. તો આપણા દેશમાં જે જે વસ્તુઓને ઇતિહાસકારો દ્વારા અને પર્ટિક્યુલર સામ્યવાદી ઇતિહાસોકારો હિન્દુ ધર્મને શોષિત અને કુપોષિત રાખવાની જે કોશિશ થઈ છે, તો કોઈકે તો એના માટે કામ કરવું જ રહ્યું અને એના માટે આક્ષેપો પણ થતા જ રહેવાના. એટલે કોઈ એક વ્યક્તિને કે પાર્ટીને એના માટે પર્ટિક્યુલર ફિંગર પોઈન્ટ કરવી એ આઈ થિંક મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી. જી જી. હવે મહત્વની વાત એક આવે છે, છત્તીસગઢની અંદર ભાજપની હાર થઈ છે કિશનસિંહ, જે તારણો નીકળશે તમે સ્વીકારશો, નૈતિક હિંમત પણ આપેલી છે તમને કે હા અમે અમારી હાર સ્વીકારી છે અને કારણો એના જે પણ હશે એના પ્રમાણે. હા બરાબર છે, પણ નોટબંધી, મોંઘવારી અને જીએસટી આ સીધા અસર કરતા કારણો છે જેના લીધે છત્તીસગઢમાં ભાજપને ચાલતી પકડવી પડી છે. આ અંગે તમે શું કહેશો? ફરીથી બોલો આપ એ ત્રણ કારણો. નોટબંધી, મોંઘવારી અને જીએસટી. નહીં, આ કોંગ્રેસનો અગેન પ્રોપાગન્ડા છે 2019ના ધ્યાનમાં રાખીને. આવું જો થયું હોત તો યુપીનું ઇલેક્શન અમે 325 સીટોની બહુમતી સાથે ના જીત્યા હોત. એટલે આપણા પ્રશ્નો છે ત્યાં જ ઉડી જાય છે. નોટબંધીની આ દેશની સામાન્ય પ્રજાએ નોટબંધીને વર્ષભેર વધાવી લીધી હતી. અડચણો પડી, વી એક્સેપ્ટ ઇટ, અને બધાને ખબર છે અડચણો આવી, તકલીફો પડી, એક બે મહિના સુધી લોકોએ તકલીફ સહન કરી. પણ આપણા દેશનો નાગરિક એટલો સમજુ છે કે એમને ખબર હતી કે આ વસ્તુ શેના માટે થઈ રહી છે અને ઉદ્દેશ શું છે. ઉદ્દેશો ઉપર પણ પછી આક્ષેપો થયા કે આ ઉદ્દેશો તમે બતાવ્યા હતા એ ના થયા, આ કહ્યું તે ના થયું. પણ હકીકત એ છે કે નોટબંધી પછી આ દેશમાં ડિજિટલ ટ્રાન્ઝેક્શન વધ્યું છે, પ્રવાહીતા ટ્રાન્ઝેક્શનોની વધી છે, બેંકમાં એકાઉન્ટેબલ પૈસા જમા થયા છે, જે લોકોના પૈસા હતા એના નામ એડ્રેસ સરનામા મળી ગયા છે. એક્શન કેટલા લેવાય કે ના લેવાય એ ડિફરન્ટ સ્ટોરી છે, પણ એ રૂપિયો ક્યાંથી આવ્યો અને ક્યાં જવાનો છે એનું એડ્રેસ એટલીસ્ટ ઓથોરિટીના હાથમાં છે. એટલે નોટબંધી માટે નહીં. હા, આપણે વાત કરી ભાવ વધારાની, જી તો યસ, જ્યારે ઇન્ટરનેશનલ માર્કેટમાં પ્લસ માઇનસ થઈ રહી હતી, ભાવ વધારો આવ્યો, ભાવ વધારો ચોક્કસપણે આ દેશના દરેક નાગરિકને સ્પર્શે છે, મને અને તમને પણ સ્પર્શે છે, તમામ લોકોને સ્પર્શે છે. તો યસ, ભાવ વધારા માટે સરકાર પોતાનાથી બનતા પ્રયત્નો કરી શકે, પોતાનાથી બનતા છૂટછાટો કરી શકે, પણ અલ્ટિમેટલી એમાં નેશનલ ઇન્ટરનેશનલ માર્કેટ બંનેની સંડોવણી હોય છે, એટલે એમાં એમના પણ હાથ ક્યારેક ટૂંકા પડતા હોય છે અને એનું પરિણામ નોટ ઓનલી ધ બીજેપી ગવર્મેન્ટ, કોંગ્રેસ સરકારોએ પણ ભોગવેલું છે, ભારતીય જનતા પાર્ટીની સરકારે પણ ભોગવેલું છે. એટલે ધેર ઇઝ અ રીઝન્સ, પણ ભારતીય જનતા પાર્ટીએ આ દેશના વિકાસ માટે, આ દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે, આ દેશના છેવાડાના માણસ માટે અદ્ભુત કામગીરી કરી છે, દરેક રાજ્યોએ કામગીરી કરી છે, એમાં કોઈએ પાછીપાની નથી કરી. પ્રશ્નો ખેડૂતોના હતા, એ ખેડૂતોના પ્રશ્નોમાં ભારતીય જનતા પાર્ટીનું માનવું એવું હતું કે સ્વામિનાથન કમિટીની ભલામણો પ્રમાણે ખેડૂતોની આય બમણી થાય, ઇન્સ્ટેડ ઓફ એમની વ્યાજ માફી થાય, સોરી ઇન્સ્ટેડ ઓફ એમના દેવા માફ થાય, એના જગ્યાએ ખેડૂત પોતે પગભર થાય અને બમણી આવક તરફ વળે એવા પ્રયત્નોમાં સરકાર લાગેલી હતી. પણ અનફોર્ચ્યુનેટલી એક બાજુ વરસાદ ઓછો આવ્યો, એક બાજુ ખેતીની પેદાશ ઓછી થઈ, ઇન્ટરનેશનલ માર્કેટની અસર થઈ. ઓકે, સો મેની રીઝન્સ. ચલો સરસ, નૈષદભાઈની આંગળી દુખી ગઈ છે, હું એમને બોલવાનું તક આપું, પણ મારી સાથે રજનીકાંત દેસાઈ જોડાઈ ગયેલા છે. આપ રાજકીય વિશેષજ્ઞ છો, સ્વર્ગસ્થ મોરારજી દેસાઈ જે ભારત દેશના માજી વડાપ્રધાન હતા એમના પણ અંગત મદદનીશ તરીકે આપે સેવા આપેલી છે, આપનું સ્વાગત કરું છું. નૈષદભાઈ આપ આપની વાત કરો એટલે હું એમને પ્રશ્ન પૂછું. નોટબંધી, એક પણ અર્થશાસ્ત્રીએ નોટબંધીની પ્રશંસા કરી હોય તો એક રિપોર્ટ આપ દવે સાહેબ વિચારશો તો મહેરબાની. બીજું કે નોટબંધીમાં રિઝર્વ બેન્કે જાતે આજ સુધી હિસાબ નથી આપ્યો કે કાળું નાણું કેટલું મેળવાયું. નોટબંધીમાં આજ સુધી રિઝર્વ બેન્કે જે હિસાબ જાહેર કર્યો છે તેમાં ખર્ચ એના એના પ્રમાણ કરતાં એટલો બધો ખર્ચ વધ્યો છે કે નોટબંધીને કારણે ઉત્તર પ્રદેશનું જે મતદાન હતું ને ત્યારે નોટબંધીની એટલી અસર આમ મનુષ્યમાં દેખાતી નહોતી. આજે
આમ મનુષ્યોમાં નોટબંધીની અસર જે ગ્રામીણ વિસ્તારોમાં 500 રૂપિયાની નોટ ગજવામાં રાખનારા ગરીબ અને ગરીબ ખેડૂત માટે જે આપે જોઈ એ નોટબંધીની અસર બહુ ભારે છે. આ દેશના અર્થતંત્રને 5 વર્ષ માટે એકદમ બેસાડી દીધું નોટબંધીએ. અને જીએસટી સાહેબ, જીએસટી 100 દિવસમાં 100 ફેરફાર આવ્યા, 100 પરિપત્ર સરકારે બહાર પાડ્યા 100 દિવસમાં. રોજ એક નિયમ ચેન્જ કરે, રોજ એક નિયમ બદલે. જીએસટી લાગુ કરવા માટે પૂરી પૂર્વ તૈયારી પણ ન કરી અને સમાનતાની વાત જ નહીં થઈ. કોંગ્રેસ બેઝિકલી ધાર્મિક અને સામાજિક સમાનતામાં માને છે, કારણ કે આ દેશમાં જેટલી જાતિઓ અને જેટલા ધર્મો છે એટલા દુનિયાના કોઈ દેશમાં નથી. એટલે આ દેશને માત્ર ધાર્મિક સામાજિક સમાનતા જ આ દેશને એક રાખી શકે. આર્થિક સમાનતા કોંગ્રેસ હજુ સુધી હાંસલ નથી કરી શકી, એ બહુ દુઃખ અને કંભાગ્યની વાત છે. પણ આર્થિક સમાનતા છેલ્લા 5 વર્ષમાં જે કાળું નાણું લાવવાની વાત હતી તેની જગ્યાએ 5 વર્ષમાં જેટલું કાળું નાણું બહાર ગયું એનો તો હિસાબ આ કોઈ કરવા જ તૈયાર નથી. એની ઉપર ડિબેટ થવી જોઈએ, એની ઉપર ચર્ચા થવી જોઈએ. ચોક્કસ તો આ મુદ્દો આપે જે ઉપસ્થિત, કારણ કે મોંઘવારીનો તો એમણે સ્વીકાર કર્યો, હું એમનો આભાર માનું છું કે મોંઘવારી કાબુ ન કરી શક્યા 5 વર્ષમાં આ સરકાર. મોંઘવારી 5 વર્ષમાં 4.5 વર્ષમાં જેટલી વધી એટલી 80 વર્ષમાં કુદાળો વધી ગયો. એ એમણે જાતે કબૂલ કર્યું એટલે હું એમનો આભાર માનું છું. આભાર માનું છું. મોંઘવારી દરેક સરકારો માટે પડકાર રહ્યો છે, ક્યારે અમારી સરકારે ઉકેલીને શકે એવું બોલ્યું જ નથી. ના પણ વધી છે ચોક્કસ, તમારી સરકારમાં વધી છે ચોક્કસ. 4 વર્ષમાં જેટલી વધી એટલી 80 વર્ષ પણ આપણે બતાવી દઉં કે જે એમને 140 રૂપિયા દાળ મળતી હતી અત્યારે 70 રૂપિયા મળે છે. એટલે એ કંપેર મારી પાસે ના કરાવતા. 55 રૂપિયાનું પેટ્રોલ 80માં પણ મળે છે. એટલે એ લિસ્ટ હું એમને આપી દઉં. ના 55 નું પેટ્રોલ 80માં ભી થઈ ગયું. ગેસ ક્યાં ક્યાં જઈએ આપણે? ચાલો એ દરેક સરકારમાં રહેલો છે. ચલો રજનીકાંતભાઈ હું તમારી પાસે આવીશ. નોટબંધી, મોંઘવારી અને જીએસટી આજે પરિણામો આવ્યા છે એમાં ભાજપની જે રીતે પીછેહઠ થઈ છે એમાં આ 3 કારણ કેટલી અંશે જવાબદાર? નોટબંધી મારી દ્રષ્ટિએ જે રીતે દાખલ કરવામાં આવી 8 નવેમ્બર 2016માં અને એને કારણે દેશને ભારે નુકસાન થયું છે. અગાઉ પણ જનતા પાર્ટીની સરકારમાં, રાજીભાઈની સરકારમાં નોટબંધી દાખલ કરવામાં આવેલી, એની વ્યવસ્થિત આયોજન કરીને દાખલ કરવામાં આવી. ત્યારે ફાઇનાન્સ મિનિસ્ટરને, રિઝર્વ બેંકના ગવર્નર રાજીવ પટેલ સાહેબને, કેબિનેટને બધામાં ચર્ચા કરીને નિર્ણય કરવામાં આવેલો. કમનસીબ એ છે કે આ વખતે ફાઇનાન્સ મિનિસ્ટર પોતે એમ કહે છે કે મને તો જાણે જ નહોતી, રિઝર્વ બેંકના ગવર્નર એમ કે મને પછી ખબર પડી. જે રીતે નિર્ણય કરવામાં આવ્યો એ પૂર્વ તૈયારી વિના નિર્ણય કરવામાં આવ્યો. 86% જ્યારે તમે ચલણ દૂર કરો છો તે અંગે બહુ વિચારણાથી કરવું જોઈએ. રાજીભાઈની સરકારમાં જ્યારે કરવામાં આવેલું ત્યારે જે નોટો એમણે રદ કરેલી એ નોટો ફરી છાપી નહોતી અને ત્યારે ખરેખર તે સરકારને 25,000 કરોડનો લાભ થયો હતો. જ્યારે અહીંયા તો નવી નોટો છાપવામાં 25,000 કરોડ રૂપિયા ગયા અને મારા મિત્ર નૈષદભાઈએ કહ્યું તેમ એનો હિસાબ પણ નહીં મળ્યો. એટલે એ બહુ મોટી ભૂલ હતી. બીજું, જીએસટી જે રીતે દાખલ કરવામાં આવ્યું, કોંગ્રેસ સરકારે પણ જીએસટીની વાત કરેલી અને એના 4 સ્લેબ પાડવામાં આવ્યા, 5, 12, 18 અને 28. પણ કમનસીબી એ છે કે જીએસટી દાખલ કરવામાં આવ્યું પણ જેમાં એ લોકોને આવક દેખાય, જેમાં કરવેરાની આવક દેખાય એ જીએસટીમાં એનો ક્રૂડ ઓઇલનો સમાવેશ કરવામાં ન આવ્યો. એનું પરિણામ આજે આપણે જોઈ રહ્યા છીએ કે જે કંઈ મોંઘવારી વધી છે એ મોંઘવારી ક્રૂડ ઓઇલને કારણે વધેલી છે. જે પેટ્રોલ અને ડીઝલ તમે 50-55 રૂપિયા આપી શકો, જો 28%માં તમે દાખલ કરી શકો તો કોંગ્રેસે ત્યારે ચિદમ્બર એમ કહ્યું તો તમે 18%ના સ્લેબમાં એને દાખલ કરો, એથી વધારે સ્લેબ બનાવો પણ નહીં. પણ આ સરકારને એમ લાગ્યું, રાજ્ય અને કેન્દ્ર સરકારને, કે આપણે 28%માં દાખલ કરવાથી આપણી આવક વધશે અને એનું પરિણામ સીધું આપણે જોઈએ કે ટ્રાન્સપોર્ટ ખૂબ મોંઘો થઈ ગયો અને એને કારણે જે મોંઘવારી વધી છે. હા, કેટલીક જીવન જરૂરિયાતની ચીજવસ્તુના ભાવ યુપીએ સરકાર કરતાં ઘટ્યા છે, એ મારા મિત્ર ભાજપ વાળાએ કહ્યું એ સાચું પણ છે. એનું મુખ્ય કારણ શું થયું કે આ નોટબંધીને કારણે જે પરિસ્થિતિ પેદા થઈ, જીએસટીને કારણે જે પરિસ્થિતિ પેદા થઈ, એવી પેદા થઈ કે દેશમાં લોકોને જીવન જરૂરી, આજે ડીઝલ તમે જુઓ, પેટ્રોલ જુઓ, જીવન જરૂરિયાતની વસ્તુ બની ગઈ છે અને એને કારણે ટ્રાન્સપોર્ટ મોંઘું થયું એટલે લોકો એનાથી ત્રાહીમામ પુકારી ગયા છે. પરિસ્થિતિ એ છે કે આ જે રાજ્યોના પરિણામો છે
એ હું એ જોઈ રહ્યો છું કે ભાજપ સામેનો એક આક્રોશ છે અને આક્રોશના પરિણામ આપણે જુઓ કે ત્રણ રાજ્યોમાં એણે એની સરકાર હતી તે ગુમાવી અને તેલંગણામાં આજે એની જે સ્થિતિ છે એ ખરેખર એક રાષ્ટ્રીય પક્ષ તરીકે એની કે ભાજપની સારી નથી. મિઝોરમમાં કોંગ્રેસે પોતાની સરકાર ગુમાવી છે. એટલે આ જે પરિસ્થિતિ પેદા થઈ છે એનું મુખ્ય કારણ એ છે કે 2014માં 31% મતે નરેન્દ્રભાઈની સરકાર સત્તા પર આવેલી 31% મત મળેલા અને આજે પરિસ્થિતિ 2014 પછી જે પ્રશ્નો એમને કારણે ઊભા થયા, કેન્દ્ર સરકારની નીતિને કારણે પ્રશ્નો ઊભા થયા, નોટબંધી છે, GST છે, આ પ્રશ્ન એમને કારણે ઊભા થયા અને એનું પરિણામ એ લોકો અત્યારે ભોગવી રહ્યા છે. ને 2016-19માં જ્યારે લોકસભાની ચૂંટણી થશે ત્યારે હું એ સ્પષ્ટ જોઈ રહ્યો છું કે આ એની અસર પણ ત્યારે જોવાની મળશે. અત્યારે પણ તમે જુઓ કે 2019ની લોકસભાની ચૂંટણીમાં મારી દૃષ્ટિએ 2014માં જે 31% મત મેળવીને એ લોકો આવેલા, આજે ઉત્તર પ્રદેશનો એક દાખલો લો કે ત્યાં 73% એ લોકો 73 બેઠકો લઈને આવેલા અને જ્યારે BSP અને સમાજવાદી પાર્ટીએ પેટાચૂંટણીમાં ભેગા થયા તો એનું પરિણામ તમે જોઈ શકો છો અને 56% મત આ બે પાર્ટીના છે. જો બે પાર્ટી ઉત્તર પ્રદેશમાં ભેગી થઈ કોંગ્રેસ સાથે ન જાય તો પણ તો ત્યાં ભાજપને ભારે ફટકો પડી શકે સ્થિતિ. તો સમગ્ર દેશનું આપણે ચિત્ર જોઈએ તો મારી દૃષ્ટિએ જે 7 રાજ્યોમાં ભાજપને 250થી વધુ બેઠક 2014માં લોકસભામાં મળેલી એ 7 રાજ્યો તમે જુઓ, કર્ણાટક છે, મહારાષ્ટ્ર છે, ગુજરાત છે, બિહાર છે, રાજસ્થાન છે, ઉત્તર પ્રદેશ છે, મધ્યપ્રદેશ છે, આ રાજ્યોમાં 250થી વધુ બેઠક મેળવનાર ભાજપ અને ટોટલ 284 બેઠક મેળવનાર ભાજપનો 40% હું ઘટ જોઈ રહ્યો છું કે 40% જેની ઓછી બેઠક મળે. ભાજપને NDAને 200થી વધુ બેઠક કેન્દ્રમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં હું જોતો નથી. એની સાથે સાથે એ પણ મહત્વનું છે, દાખલે કે રાજસ્થાન છે તો વિપક્ષમાં કોણ? કોંગ્રેસ. મધ્યપ્રદેશમાં વિપક્ષમાં કોણ? કોંગ્રેસ. ઝારખંડમાં કોણ? તો કોંગ્રેસ. એનું મુખ્ય કારણ એ છે કે જ્યાં જ્યાં કોંગ્રેસ વિપક્ષમાં છે ત્યાં કોંગ્રેસની બેઠક એણે વધુ પ્રાપ્ત કરી છે. પણ સમગ્ર દેશની દૃષ્ટિએ તમે જુઓ તો કોંગ્રેસ પણ 100થી વધુ બેઠક 2019માં મેળવી શકે એમ નથી. 2019માં લોકસભાની ચૂંટણીમાં સમગ્ર દેશનું ચિત્ર તમે જુઓ તો સ્પષ્ટ હું જોઈ રહ્યો છું કે ભાજપને સ્પષ્ટ બહુમતી ન મળે, કોંગ્રેસને 100થી વધુ બેઠક ન મળે અને પ્રાદેશિક પક્ષો એટલા બધા મજબૂત થઈ રહ્યા છે. આ તેલંગણામાં તમે જુઓ કઈ રીતે એ લોકો આગળ ગયા. મિઝોરમમાં તમે જો કોંગ્રેસને હરાવીને એ પક્ષ આવ્યો, કોંગ્રેસનું શાસન ત્યાં ગયું. એ રીતે અન્ય રાજ્યોમાં તમે ઉત્તર પ્રદેશમાં જુઓ, અન્ય રાજ્યોમાં જુઓ, બિહારમાં પણ તમે જુઓ તો આ રાજ્યો એટલા મજબૂત થઈ રહ્યા છે એ રાજ્યોના પ્રાદેશિક પક્ષો કે જે કોંગ્રેસ અને ભાજપ રાષ્ટ્રીય પક્ષો હોવા છતાં પણ એમને 2019ની ચૂંટણીમાં કેન્દ્રમાં બેમાંથી કોઈ પણ પક્ષ સરકાર રચવાની સ્થિતિ જોતો નથી. આમ તો રાજસ્થાનનો ટ્રેન્ડ છે કિશનસિંહ કે એક વખત કોંગ્રેસની સરકાર આવે છે અને બીજી વખત ભાજપની સરકાર આવે છે એટલે ત્યાં આગળ તમારું પરિવર્તન થાય એ પહેલેથી નક્કી જ હતું. પણ તેમ છતાં પણ વસુંધરા રાજેની નિષ્ફળતાઓ આ પરિણામ બદલવામાં મહત્વનો ફાળો આપી ગઈ એવું કેમ ન માનાય? બિલકુલ નહીં. જે આંકડાઓ છે ચોક્કસ અમારું શાસન ગયું છે, અમારી સીટો ઘટી, પણ આ આંકડાઓ હકીકતમાં એક વર્ષના મુખ્યમંત્રી પદ પછીના સૌથી સારામાં સારા આંકડાઓ છે. રાજસ્થાનમાં 90 પહેલાં તો સ્થિર સરકારો રાજસ્થાનમાં પણ રહેતી હતી, 90 પછી ત્યાં દર ટર્મમાં સરકારો બદલવાનો સિલસિલો ચાલુ થયો. મધ્યપ્રદેશમાં હજી બી કટોકટ ચાલી રહ્યું છે. એટલે ધ ફિગર્સ આર ધ ડિજિટ્સ આર ગુડ. પણ એક વાત મારે રજનીભાઈની વાતનો જવાબ આપવો છે. એમણે 25,000 કરોડ રૂપિયાનો નફો ગણાવ્યો એમની નોટબંધી વખતે. અહીંયા 65,000 કરોડ રૂપિયાનો નફો છે અને 101 ઉપલબ્ધિઓ છે. એટલે હવે જો એ ડિટેલ મને તમે કલાક આપતા હો ને તો 101 ઉપલબ્ધિઓ મારા ફોનમાં છે. 2 કલાક ટાઈમ રાખજો, ચોગડાઈ દઈશ તમને. જરૂર જરૂર. 2 લાખ શેલ કંપનીઓ બંધ કરવામાં આવી, ડિજિટલ ટ્રાન્ઝેક્શનો વધી ગયા. આ 65,000 કરોડ રૂપિયા જેની વાત કરું છું એ બેન્કિંગ સિસ્ટમમાં અનક્લેમ પડ્યા રહ્યા છે. એટલે હવે એટલે લાંબી વાર્તા છે, પણ એ ક્યારેક સમય મળશે ત્યારે સ્પેશિયલ એના માટે વાત કરીશું. યસ તકલીફ થઈ છે, લોકોને, વી એગ્રીડ. પણ એ દેશહિતમાં લેવાયેલો નિર્ણય હતો, તો વ્યક્તિહિતમાં લેવાયેલો નિર્ણય નહોતો. અને અત્યારે રાજ્યોમાં જે પરિસ્થિતિ થઈ છે 5 રાજ્યોમાં, એમાં કોંગ્રેસ નોર્થ ઇસ્ટમાંથી સંપૂર્ણપણે ગાયબ થઈ ગઈ છે,
નોર્થ ઇસ્ટમાં હવે કોંગ્રેસનું અસ્તિત્વ રહેતું નથી. મિઝોરમમાં અમે ખાતું ખોલાવ્યું છે. કોંગ્રેસ હવે કોંગ્રેસના મિત્રો એમ કહીને ના છટકે કે અમારે નોર્થ ઇસ્ટ સાથે કંઈ લેવા દેવા જ નહોતું. અમે સાઉથમાં પગપેસરો કરી રહ્યા છીએ, અમે નોર્થમાં પગપેસરો કરી રહ્યા છીએ. કોંગ્રેસ તો 60 વર્ષોથી ત્યાં હતી જ, તો ત્યાં કઈ ભારતીય જનતા પાર્ટી કે ત્યાં કોઈ કુંવાદી પક્ષો એમને નડવા દેતા? સમય મર્યાદા. ચલો નૈસેજભાઈ તમે જવાબ આપી દો એમની વાતનો. સાહેબ, નોટબંધીની ઉપલબ્ધિ પર તો આપણે 2 કલાક આપણે બેસીશું. હવે એમણે જે 2 સ્ટેટમાં સીટ તો આપ જોઈ શકો છો કોંગ્રેસ ભાજપની કેટલી છે. તેલંગાણા હોય કે વિપક્ષમાં બેસવા માટે બરોબર છે. ચુમ્માલીસ સીટ અમને વિપક્ષ પદને બંધારણ પ્રમાણે વિપક્ષ પદને લાયક બી ના રાખેલી 44 અમારી પાસે કે તમને વિપક્ષનું પદ પણ ના અપાવી શકે. ઓકે ઓકે, ચૂંટણીના પરિણામ આવી ગયા છે. માફ કરજો, ચલો 30 સેકન્ડ બોલી લો. ભાઈ સાહેબની સાથે હું સંમત નથી કે વિપક્ષી એકતા જો દરેક રાજ્યમાં સંજોગોમાં ભાજપની 200 સીટથી વધારે ન આવે. વિપક્ષી એકતા દરેક રાજ્યમાં કોઈ અહંકાર રાષ્ટ્રવાદી પાર્ટીને રોકવી છે, પ્રચાર ઠગબંધન કરવું, પ્રચાર આ વિધાનસભા હતી એમાં સ્થાનિક. ચલો, આ સમયમર્યાદાને કારણે આ ચર્ચા નહીં રોકી. ચર્ચા ચોક્કસ આગળ જશે. મારા સહયોગી જીગર દેવાણી સાથે આ ચર્ચા આગળ જ જશે. પરંતુ હું જતાં જતાં એક વાત ખાસ કહેતો, જે યુ હી નહીં મિલ જાતી મંજિલ ફિર ચલતે રહેને સે, એક જુનૂન સા દિલ મેં જલાના પડતા હૈ, દેખો કભી કિસી પંછી કો ઘોસલા બનાતે, તિનકા તિનકા ઉઠા કે લાના પડતા હૈ. નમસ્કાર. दिन बीते रे भैया तब सुख आयो रे, रंग जीवन में नया लायो रे. दुख भरे दिन बीते रे भैया तब सुख आयो रे, रंग जीवन में नया.